દિવાળીનો તહેવાર આવતો હોય અને ચોરાફરી લિસ્ટમાં ન હોય એવું તો બને જ નહીં. તો લગભગ બધાના જ ઘરે બનતી ચોરાફરીની રેસિપી આજે હું તમારા સાથે શેર કરીશ. પણ મારા ઘરે કેવી રીતે બને છે અને અમે બધા જ ભેગા થઈને આ ચોરાફરીને પ્રિપેર કરીએ છીએ, મતલબ કે બનાવીએ છીએ. તો એ પણ વિડીયો હું તમારા સાથે શેર કરીશ અને એકદમ અલગ રીતે, નવી રીતે 4 દાળ મિક્સ કરીને આપણે આજે ચોરાફરી બનાવીશું. અને આ વિડીયો યુટ્યુબ ઉપર તમને કોઈએ નહીં બતાવ્યો હોય, અલગ અલગ ટ્રીક અને નવી રીત સાથે આજે હું તમારા સાથે ચોરાફરીનો વિડીયો શેર કરવા જઈ રહી છું. ફ્રેન્ડ્સ, તો ગમે તો પ્લીઝ એક લાઇક જરૂરથી કરી દેજો. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌ પ્રથમ તો આપણે ચોરાફરીનો લોટ બાંધીશું. તો અહીં મેં કડાઈઓ લઈ લીધો છે અને 3 વાટકી જેટલો ચોરાફરીનો લોટ લીધો છે. તેનામાં સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી કે પછી 5 ચમચી જેટલો પાપડખા અને સાથે સાથે આપણે થોડી એવી 1/4 કે પછી અડધી ચમચી જેટલી હિંગ ઉમેરી દેવાની છે. મિક્સ કરી લેશું અને પાણીને નવશેકું કરીને આપણે એકદમ કઠણ એવો લોટ તૈયાર કરવાનો છે. તો બીજું આનામાં આપણે મોણ કે કંઈ જ નથી ઉમેરવાનું. અને આ ચોરાફરીમાં મેં 4 દાળનો ઉપયોગ કર્યો છે, જેનો મેં લોટ પીસાવી લીધો હતો અને એ દાળનું નામ હું તમને અહીં જણાવી રહી છું. તો અહીં મેં મોગર દાળનો ઉપયોગ કર્યો છે, સાથે સાથે અડદની દાળનો ઉપયોગ કર્યો છે, ચણાની દાળનો ઉપયોગ કર્યો છે અને કોયટની દાળ જે આવે તેનો મેં ઉપયોગ કર્યો છે. તો કોયટની દાળને કોયળની દાળ પણ કહેવામાં આવે છે અને તેને અલગ અલગ રીતે જાણવામાં આવે છે. તમારા સ્ટેટમાં તેને શું કહેવામાં આવે છે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો જો તમને તેના માપ જોઈતા હોય અને કેવી રીતના મેં આ લોટ પીસાવ્યો છે તો તેના માપ તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને જોઈ શકો છો. તો અહીં તમે જોઈ શકો છો કે થોડું પાણી ઉમેરીને મેં અહીં કઠણ એવો લોટ બાંધી લીધો છે. તો એકદમ કઠણ લોટ બાંધવાનો છે, જરાય પણ ઢીલું ન હોવું જોઈએ, કારણ કે આ લોટને આપણે 2 કલાક માટે રેસ્ટ આપી દઈશું અને 2 કલાક પછીનો આ વિડીયો છે. તો હવે આપણે લોટને ટીપવાનો છે, એટલે કે કૂટવાનો છે. તો ટ્રેડિશનલ રીતે આજે આપણે આ ચોરાફરીની રેસિપી બનાવી રહ્યા છીએ. તો આપણે તેને ટોટલી ટ્રેડિશનલ રીતે જ બનાવીશું. તો આપણે અહીં લોટને કૂટવાનો છે. તો અહીં મેં ફ્લસને એકદમ સરસ એવું સાબુથી વોશ કરીને પછી અહીં મેં ઉપર લોટ રાખી દીધું છે અને થોડું એવું તેલ લઈ લીધું છે અને ઉપરથી આપણે તેને કોઈ પણ ભારી એવી વસ્તુથી, ધસ્તાથી કે સિલવટ્ટાથી કૂટી લેવાનો છે. તો જ્યાં સુધી લોટ નરમ ન થાય થોડું એવું, ત્યાં સુધી આપણે તેને કૂટવાનું છે. તો લગભગ તમને આ લોટને કૂટતા 10 મિનિટ જેવું થઈ જશે. 10 મિનિટ સુધી તમે આ લોટને કૂટશો એટલે લોટ એકદમ સરસ એવો થોડો સોફ્ટ થઈ જશે અને તેની આપણે ચોરાફરી ઇઝીલી બનાવી શકશું. જો તમે લોટને કૂટીને નહીં બનાવો તો એકદમ સરસ એવી ચોરાફરી તમારી બનશે નહીં, એકદમ ફાટી જશે. તો આ લોટને બરોબર આપણે ટીપવાનો છે, મતલબ કે કૂટવાનો છે. તમે અહીં જોઈ રહ્યા છો કે અહીં મારા સાસુ તેને એકદમ સરસ રીતે કૂટી રહ્યા છે અને આ રેસિપી તેમની છે, તે ખૂબ જ સરસ એવી ચોરાફરી બનાવે છે. તો ફ્રેન્ડ્સ, એક લાઈક તેમના માટે જરૂરથી કરી દેજો. તો અહીં તમે જોઈ શકો છો કે લોટને ટીપ્યા પછી પણ કેટલો કઠણ છે. તો આ કઠણ લોટમાંથી આપણે કેવી રીતના લુવા બનાવવા, તો તેની પણ એકદમ યુનિક રીત લઈને આવી છું. તો તમે ક્યારે આ રીતે બનાવ્યા હોય તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. ચોરાફરીનો લોટ ખૂબ જ કઠણ હોય છે, તો તેનામાંથી આપણે લુવા કરવામાં થોડી એવી મુશ્કેલી પડે છે. તો મારા સાસુ પાસેથી એકદમ ઇઝી રીત લુવા તોડવાની તમે અહીં જોઈ શકો છો, જે હું તમને વિડીયોમાં બતાવી રહી છું. તો અહીં આપણે લોટને થોડું એવું વણીને આ ટાઈપનું આપણે રોલ કરી લેવાનું છે. અને અહીં તમે જોઈ શકો છો કે મોઢામાં આપણે જે દોરડો આવે, એકદમ ધારદાર દોરડો, તેને મોઢામાં પકડી લેવાનું છે અને હાથમાં પકડીને આપણે આ રોલને એકદમ વીંટીને પછી ખેંચવાનું છે. એટલે એકદમ આસાનીથી લુવા બની જશે, પ્લસમાં એક જ સાઇઝના લુવા બનશે. તમે આ લોટને તોડીને જોજો, તમે આસાનીથી લુવા નહીં બનાવી શકો, અથવા તો તમને તેને ચાકુથી કટ કરવા પડશે અને ચાકુથી કટ કરવામાં પણ ખૂબ જ વજન દેવું પડશે. તો તમે આ રીત જો આજમાવશો તો થોડી જ વારમાં તમે
બહુ બધા લુવા કરી લેશો અને આ લુવા આપણે પહેલેથી જ કરીને રાખી દેવાના છે, કારણ કે આ લોટ જે છે એ બહુ સુકાઈ જતું હોય છે. તો જ્યારે તમે લુવા કરીને રાખો ત્યારે તેલવાળો હાથ તેના ઉપર ફેરવી દેવાનું છે, એટલે બીજા જે લુવા છે એ સુકાય નહીં. તો જો તમને એ દોરડાવાળી રીત ન ફાવતી હોય તો તમે ચાકુની મદદથી આ રીતના લુવા કરી શકો છો. તો અહીં મેં બંને રીતના લુવા કરીને બતાવ્યા છે. તો હવે વારો છે ચોરાફરીને વણવાનો. તો અહીં મેં પાટલો લઈ લીધો છે અને પાટલા ઉપર થોડું તેલ અથવા તો જે લોટ હતો એ લોટથી પણ તમે ચોરાફરીને વણી શકો છો. તો જાડો વેલણ લઈ લેવાનો છે. જાડો વેલણ હશે તો ફટાફટ ચોરાફરી વણાઈ જશે. એને વણવામાં થોડી એવી તકલીફ પડતી હોય છે, કારણ કે લોટ તેનો બહુ કઠણ હોય છે, એટલે વજન દઈને આપણે મોટી એવી રોટલી વણી લેવાની છે. તો એકદમ પાતળી રોટલી વણવાની છે. જેટલી પાતળી તમે રોટલી વણશો એટલી જ ચોરાફરી જે છે ખાવામાં એકદમ ક્રિસ્પી બનશે. આપણે આ ચોરાફરીમાં સોડા બિલકુલ નથી ઉમેરી, અહીં આપણે પાપડખા ઉમેર્યો છે, ખારો પાપડીઓ. તો અહીં ઘણા લોકો સોડાનો યુઝ કરતા હોય છે, તો તેનાથી ચોરાફરી જે છે એકદમ સરસ એવી ફૂલી જતી હોય છે. તો મેં અહીં સોડાનો ઉપયોગ નથી કર્યો. ચોરાફરીને વણીને આપણે તેને સૂકવી મૂકવાની છે. તો થોડી ચોરાફરીને આપણે સાથે વણી લેવાની છે, પછી સાથે આપણે કટ કરી લેવાની છે. તો અહીં તમે જોઈ શકો છો કે બીજો વિડીયો મેં કોરા લોટવાળો પણ વણીને બતાવ્યો છે. તો અહીં તમે જોઈ શકો છો કે કોરા લોટનો ઉપયોગ કરીને ચોરાફરીને વણી લીધી છે. તો આ જે વેલણ છે એ ડિઝાઇનવાળો છે. જો તમને ડિઝાઇનવાળી ચોરાફરી જોઈતી હોય તો ડિઝાઇનવાળો વેલણ લઈ લેવાનો છે અને એની મદદથી મોટી એકદમ ઝીણી રોટલી વણી લેવાની છે. રોટલીમાંથી આર પાર બધું દેખાવું જોઈએ એટલી આપણે પતલી રોટલી વણવાની છે, જેવું કે તમે આ વિડીયોમાં જોઈ શકો છો. અને હવે આપણે અહીં સૂકવેલી જે ચોરાફરી હતી, મતલબ કે જે રોટલી હતી, તેનામાંથી આપણે શેપ આપી દઈશું. તો તમે રોટલીનો પણ શેપ આપી શકો છો. તો ઘણા લોકો રોટલી બનાવીને વચ્ચેથી કટ કરી મૂકતા હોય છે. તો આજે આપણે બજારમાં મળે એ ટાઈપની જ ચોરાફરી બનાવીશું. તો તેને મેં ટોટલી કટ કરી મૂકી છે અને હવે ચોરાફરીને આપણે ફ્રાય કરવાની છે. તો ફ્રાય કરવાથી પહેલાં આપણે એક આ મસાલો પ્રિપેર કરવાનો છે, જે ચોરાફરીનો ટેસ્ટ ડબલથી ત્રબલ કરી દેશે. તો અહીં મિક્સીનો જાર લીધો છે, તેનામાં 2 ચમચી સંચર પાવડર અને 3 ચમચી કાશ્મીરી લાલ મરચું લઈ લીધું છે અને તેને પીસી લેવાનું છે. આપણો મસાલો રેડી છે ચોરાફરી ઉપર લગાવવાનો. હવે આપણે ચોરાફરીને ફ્રાય કરીશું. તો અહીં તમે જોઈ શકો છો કે તેલ સરસ એવું ગરમ થઈ ગયું હતું અને ગરમ તેલમાં જ આપણે ચોરાફરીને તળવાની છે. તો જેટલી મુશ્કેલી તેને વણવામાં અને લોટ બાંધવામાં છે, એનાથી આસાન તેને તળવું છે. તો ફટાફટ તમારી ચોરાફરી જેટલી પણ હશે એ ફટાફટ તળાઈ જશે. તેને તળતા બિલકુલ વાર નહીં લાગે, પણ તેને બનાવતા બહુ વાર લાગશે, પણ તેનો રિઝલ્ટ પણ એટલો સારો આવે છે. જ્યારે તમે બનાવીને આ ચોરાફરીને ખાશો એટલે તમે બજારની બધી જ ચોરાફરી ભૂલી જશો, એટલી ટેસ્ટી આ ચોરાફરી બનશે. ડબ્બાનું તરિયું ચટ થઈ જશે એટલી ટેસ્ટી આ ચોરાફરી બને છે ફ્રેન્ડ્સ. તો અહીં આપણે વારાફરતી ચોરાફરીને તેલમાં થોડી વાર નાખીને તેને બહાર કાઢી લેવાની છે. તેનો કલર બિલકુલ ડાર્ક નથી કરવાનો. તમે અહીં જોઈ શકો છો કે ચોરાફરીને તળીને મેં અલગ વાસણમાં લઈ લીધી છે અને ઉપર આપણે જે મસાલો કરીને રાખ્યો હતો તે ફટાફટ ભભરાવી દેવાનું છે. તો અહીં આપણે જેવું ગાણો ઉતરે એ ગાણા ઉપર મસાલો છાંટી દેવાનો છે, એટલે થોડું ઘણું ઉપર તેલ હશે તો ચોરાફરીમાં મસાલો જે છે એકદમ સરસ એવો લાગી જશે અને એકદમ ચટપટી આ ચોરાફરી બનશે. એક હું તમને તોડીને પણ બતાવીશ કે કેટલી સરસ એવી ક્રિસ્પી બની છે અને ટેસ્ટમાં તો ખૂબ જ સરસ બની છે. જ્યારે તમે બનાવશો આ રીતે ત્યારે તમે મને મારો ચેનલ ગોતીને કોમેન્ટ કરશો કે બેન ખૂબ જ સરસ બની હતી. તો તમે પણ આ દિવાળી બનાવો ચોરાફરીની આ રીતની નવી રેસીપી, જે આગળ તમને કોઈ પણ નહીં બતાવી હોય અને કોઈએ ન બતાવી હોય અને તમને રેસીપી ગમી હોય તો પ્લીઝ ગાઈઝ વિડીયોને એક લાઇક કરજો, શેર કરજો. ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરીને જરૂરથી જાજો. આપણે ફરી મળીશું. ત્યાં સુધી આવજો બધા. જય શ્રી કૃષ્ણ.